કાલે તકલીફ શું હતી તમને? ખાંસી આવતી હતી ને તાવ ને વધારે તાવ ને શરીર દુખતું હતું ને એકદમ બહુ ખાંસી ને ગળું દુખતું હતું ને એવું બધું હતું. બીજું શું થયું સાથે? ઉધરસ બહુ આવતી હતી અતિશય, એકદમ શરીર તૂટે, માથું દુખે ને બધું એમ બહુ જોરદાર આમ થાક એટલું લાગી ગયો હતો કે કંઈ કામ કરવાનું મન ન થાય, એમ આળસ એટલી ઘટ થઈ ગઈ. અત્યારે મેડિસિન 24 કલાક થયા છે આઈપીએલ, બરાબર? ફરક શું લાગે છે? 70% જેવો. ઓકે, 24 કલાકમાં. ઓકે, 70%માં ફરકમાં શું શું છે? જો અત્યારે માથું નથી દુખતું, તાવ જેવું નથી આવ્યું, અને જે ગળું દુખતું હતું એ મટી ગયું, ખાલી કફ નીકળવા માંડ્યો, ઓલું કેમ ખાલી કોરી ઉધરસ આવતી.